નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. આજે આપણે બ્રેડ પિઝા બનાવીશું. તો એક બાઉલ લઈ તેમાં મેં એક નાનું ટમેટું કાપી લીધું છે, એક નાનું કેપ્સિકમ એ પણ મેં ઝીણા કટકા કરી લીધા છે, એક નાની ડુંગળી, થોડી કોબીનો કટકો ને એક કટકો ગાજર સીણી લીધું છે. બધું બરાબર મિક્સ કરી લેવું. તેમાં આપણે ઓરેગાનો નાખીશું, ચીલી પેસ્ટ નાખીશું, થોડા લીલા ધાણા નાખી દેશું અને સ્વાદ અનુસાર થોડું મીઠું નાખીશું. બધું બરાબર મિક્સ કરી દઈશું. આ રીતે મેં બધું મિક્સ કરી દીધું છે. હવે સાઈડમાં લઈ આ રીતે મેં બ્રેડ લીધા છે. તેની ઉપર આપણે સોસ લગાવી દઈશું. તેની ઉપર આપણે વેજીટેબલ્સ નાખી દઈશું બધા. તેની ઉપર આપણે ચીઝ નાખી દઈશું. અને આપણે સાઈડમાં લઈ અને આપણે બીજા પણ આ રીતે બનાવી લઈશું. આ રીતે આપણે બધા બનાવી લેવા, પછી આપણે તેને શેકી લઈશું. તો આ રીતે બધા પીઝા બની ગયા છે. હવે આપણે નોનસ્ટિકની તવી લઈ ગેસ પર મૂકી અને ગેસ શરૂ કરવો. ગેસ ધીમો રાખવો. લોટી ગરમ થાય એટલે આપણે તેમાં બટર નાખી દઈશું. મેં અહીંયા 1 ચમચી બટર નાખ્યું છે. તો હવે તેમાં આપણે બનાવેલા બ્રેડ પિઝા મૂકી દઈશું. પછી આપણે 2 મિનિટ માટે રહેવા દેશું એટલે સરસ નીચેથી ક્રિસ્પી બની જાય. તો હવે આપણે ગેસ બંધ કરી અને એક પ્લેટમાં લઈ લઈશું. તો મિત્રો તૈયાર છે આપણા બ્રેડ પિઝા.